આગળ દાખલા નંબર 7 માટે દાખલા નંબર 7 માં તમને બે સમીકરણ બનાવીને આપેલા છે x - y + 1 = 0, 3x + 2y - 12 = 0. આ બે સમીકરણ જે આપેલા છે એમાં આપણે આલેખ દોરવાનો છે. આલેખની સાથે બીજો પ્રશ્ન એ છે કે તમે જે બે રેખા દોરો છો એ બંને રેખા સાથે x અક્ષ અને y અક્ષ, અહીંયા લખ્યું છે માત્ર x અક્ષ, તો બંને રેખા અને x અક્ષ દ્વારા જે ત્રિકોણ બને છે એ ત્રિકોણના ત્રણેય શિરોબિંદુના યામ જણાવો. A B C કે P Q R જે પણ હોય. તો રીત આપણે જેમ કરી છે પહેલાં એમ જ. પહેલું સમીકરણ x - y + 1 = 0, એમાં મેં જો y ને જ કરતા બનાવ્યા છે, પણ આ વખતે yનું ચિહ્ન કયું છે? માઇનસ. તો મેં -y ને આ બાજુ લઈ આવ્યો. -y જમણી બાજુ આવે એટલે +y, x + 1 તેમના તેમજ. એટલે પહેલું આપણે બનાવ્યું y ને કરતા, બંનેની જોડે કોણ છે? x. તો x ની કિંમત ધારી. x ની કિંમત 1 ધારો તો 1 + 1, y ની કિંમત 2. x ની કિંમત 2 ધારો તો 2 + 1 એટલે 3. થઈ ગયું. એ રીતે અહીંયા 3x + 2y - 12 = 0, આમાં મેં y ને જ કરતા બનાવ્યા છે એટલે બંને પદ બરાબરની સામે જાય તો ચિહ્ન બદલાય. -12 સામે જાય તો +12, 3x સામે જાય તો -3x, અને છેલ્લે y ની જોડે 2 ગુણાકારનું ભાગાકાર. આપણે શીખવાડ્યું હતું ગયા લેક્ચરમાં x ની કિંમત એવી ધારવાની કે આ સાદુરૂપ જે પણ આવે એને 2 વડે ભાગી શકાય. દાખલા તરીકે તમે પહેલાં 1 ધારશો તો 3 × 1 = 3, 12 માંથી 3 જાય તો 9, 9 ને 2 વડે ભગાય તો પોઈન્ટમાં જવાબ આવે. આપણે પોઈન્ટમાં લાવવું નથી તો 2 ધારો, 3 × 2 = 6, 12 માંથી 6 ગયા તો 6, 6 / 2 એટલે 3. તો x ની કિંમત 2 ધારવાથી જવાબ કેટલો આવશે? 3. હવે પહેલી કિંમત આપણે 2 ધારી છે, છેદમાં કેટલા છે? 2. જેટલા છેદમાં હોય એટલો ડિફરન્સ રાખવાનો. તો 2 ને 2 = 4, 4 ધારો તો 4 × 3 = 12, 12 માંથી 12 ગયા તો 0. મેં કીધું એ પ્રમાણે તમે તમારી અનુકૂળતા પ્રમાણે બીજી કિંમત પણ ધારી શકો છો. અને હવે આલેખ મેં દોરીને બતાવ્યો છે. x માં 1, y માં 2, તો x અક્ષમાં 1, y માં 2 એટલે આ પોઈન્ટ અહીંયા મળશે. x માં 2, y માં 3, x અક્ષમાં 2, y અક્ષમાં 3 એટલે પોઈન્ટ અહીંયા મળશે. આ બંનેમાંથી રેખા દોરી દેવાની આ રીતે. અહીંયા x માં 2, y માં 3 એટલે પાછું આ જ આવશે 2, 3, 4, 0, તો x અક્ષમાં 4, y માં તો 0 જોવાનો જ નથી એટલે પોઈન્ટ અહીંયા આવશે. એમાંથી રેખા આ થશે. તો બંને સમીકરણની રેખા દોરી. તો આ રેખા જે દોરી છે એ x અક્ષ સાથે જો આ રીતનો ત્રિકોણ બનાવે છે, એ ત્રિકોણને આપણે છાયાંકિત કરેલું છે લાઈન દોરીને, બરાબર. તમે ડાર્ક કરવું ડાર્ક પણ કરી શકો છો. તો આ ત્રિકોણ જે દેખાય છે એના આપણે યામ લખવાના છે. તો જો અહીંયા પહેલો બિંદુ આપણો બનશે 2, 3, બંને અક્ષ એકબીજાને છેદે કહેવાય 2, 3. બીજો બિંદુ અહીંયા છેદે છે x અક્ષને -1 માં. તો x અક્ષમાં -1 ક્યારે મળે? કે જ્યારે y યામ 0 હોય તો -1, 0. અહીંયા ત્રીજો બિંદુ છે 4, 0, x અક્ષમાં 4, x અક્ષમાં 4 પર ક્યારે મળે? જ્યારે y યામ 0 એટલે 4, 0. તો આ પ્રમાણે આલેખ દોરવાનો, ત્રિકોણને છાયાંકિત કરવાનો એટલે કે લાઈન દોરો કે ડાર્ક કરો, અને એમાંથી આપણે ત્રણેય શિરોબિંદુના યામ લખવાના છે. અહીંયા આપણું સ્વાધ્યાય 3.2 પૂરું થાય છે. સ્વાધ્યાય 3.3 આગળના લેક્ચરમાં આપણે જોઈએ.